નમસ્કાર, સમાચારો સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર. સુરેન્દ્રનગરના લીંબડી સાયલા વચ્ચે અકસ્માત થયો છે. બે વ્યક્તિઓના અકસ્માતમાં મોત થયા છે અને પાંચ લોકોને ઈજા થઈ છે. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અહીંયા અકસ્માત થયો, જેમાં ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. તો આજે બસ છે તે રાજકોટ તરફ જઈ રહી હતી ત્યારે અકસ્માતના સમાચાર સુરેન્દ્રનગરના લીંબડી સાયલા વચ્ચે આ રસ્તામાં અકસ્માત થયો છે, જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે અને પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે આ અકસ્માત થયો છે એક ખાનગી બસ અને એક ટ્રક વચ્ચે, જેમાં ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો, જેના કારણે ટ્રક અને બસ વચ્ચે અકસ્માત થયો અને બે લોકો મોતને ઘાટ ઉતર્યા. તો આજે બસ છે તે રાજકોટ તરફ જઈ રહી હતી ત્યારે ખૂબ જ ગંભીર અકસ્માત સર્જાયો ટ્રક અને આ ખાનગી બસ વચ્ચે. તો દ્રશ્યમાં જોઈ રહ્યા છો આપ કે ટ્રકની હાલત ખૂબ જ ખરાબ છે અને બે વ્યક્તિઓના આમાં મોત થયા છે. આ સાથે અન્ય પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. લીંબડી સાયલા વચ્ચે જે રોડ છે ત્યાં આ અકસ્માત સર્જાયો છે. અને હવે નજર કરીશું સ્પીડ ન્યૂઝ ઉપર. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું. પૂંછના દેગવાર વિસ્તારમાં ભારે ગોળીબાર દરમિયાન બે ગ્રામીણ વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડાયા. ફાયરિંગને લઈ જમ્મુ કાશ્મીરના પૂંછમાં આજે પણ શાળાઓ બંધ રહેશે. સરહદથી 5 કિલોમીટરના વિસ્તારમાં આવતી શાળા કોલેજો બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે. છત્તીસગઢના ધમતરીમાં નક્સલી અને સેના વચ્ચે અથડામણ, જવાબી કાર્યવાહીમાં નક્સલીઓને ભારે નુકસાન. તો અથડામણમાં સીઆરપીએફના બે જવાન ઈજાગ્રસ્ત. નક્સલીઓ સાથેની અથડામણમાં બીએસએફના 4 જવાન શહીદ. શહીદ જવાનોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ ઉત્તર પ્રદેશના પ્રવાસે. પ્રધાનમંત્રી મોદી મિશન 74ને ધ્યાનમાં રાખી અમરોહા અને સહરાનપુરના નનૌતામાં ચૂંટણી સભા યોજશે. ઉત્તરપ્રદેશ બાદ ઉત્તરાખંડના પ્રવાસે જશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પ્રધાનમંત્રી ઉત્તરાખંડના દહેરાદૂનમાં જાહેરસભા સંબોધશે. અમિત શાહ પૂર્વોત્તરના પ્રવાસે, અરૂણાચલ પ્રદેશ, મણિપુર અને આસામમાં કરશે ચૂંટણી પ્રચાર. તો કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી આજે ઉત્તરપ્રદેશમાં કરશે ચૂંટણી પ્રચાર. ઉત્તરપ્રદેશના ગાઝિયાબાદમાં પ્રિયંકા ગાંધી રોડ શો યોજીને કરશે લોકસભાની ચૂંટણીનો પ્રચાર. કેરળની વાયનાડ બેઠક પરથી ફોર્મ ભર્યા બાદ રાહુલ ગાંધી અમેઠી બેઠક પરથી ફોર્મ ભરશે. રાહુલ ગાંધી 10 એપ્રિલે અમેઠી પરથી લોકસભાની ચૂંટણીનું ફોર્મ ભરશે. સોનિયા ગાંધી રાયબરેલીની બેઠક પરથી ચૂંટણી લડે તેવી શક્યતા. સોનિયા ગાંધી 11 એપ્રિલે ભરશે લોકસભા ચૂંટણીનું ફોર્મ. તો રાહુલ ગાંધીની સંપત્તિમાં વધારો થયો છે. 5 વર્ષમાં 9.4 કરોડથી વધી અને 15.88 કરોડ સંપત્તિ થઈ. રાહુલ ગાંધી તેના સોગંદનામામાં જાહેર કરી છે સંપત્તિ. કોંગ્રેસના ઇલેક્ટ્રોનિક પ્રચાર અભિયાનને ઝટકો લાગ્યો છે. ચૂંટણી આયોગે 6 જાહેરાતને રદ કરતા કોંગ્રેસને ઝટકો લાગ્યો. મુખ્તાર અબ્બાસ નકવીને ચૂંટણી આયોગે નોટિસ ફટકારી છે. રામપુરમાં મોદી સેનાવાળા નિવેદનને લઈ મુખ્તાર અબ્બાસ નકવી પાસે ચૂંટણી આયોગે જવાબ માંગ્યો. બીએસપીના લોકસભા ચૂંટણીના ઉમેદવાર ઉમર અલી ખાન સામે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ છે. પોલીસનું કહેવું છે કે માત્ર જનસભા યોજવાની મંજૂરી લેવામાં આવી હતી, પરંતુ તેમણે રોડ શો યોજવા ઉપરાંત ડીએમ સાથે દુર્વ્યવહાર પણ કર્યો. રામગોપાલ યાદવે ચૂંટણી પછી પ્રધાનમંત્રીના પદને લઈ નિવેદન આપ્યું. કહ્યું ચૂંટણીમાં કોઈપણ પક્ષને નહીં મળે સ્પષ્ટ બહુમતી. પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી આજે આસામમાં રેલી છે. પૂર્વોત્તર આસામ અને ઘુબરીથી કરશે પ્રચારની શરૂઆત. બીએસપીના અધ્યક્ષ માયાવતી નાગપુરમાં ચૂંટણીને લઈને પ્રચાર કરશે. ગઠબંધનને લઈને પ્રત્યાશી મોહમ્મદ જમાલ માટે પ્રચાર કરશે. બિહારના સીએમ નીતીશકુમારની આજે 3 રેલીઓ, નવાદા, ઔરંગાબાદ અને ગયામાં જનસભાને સંબોધિત કરશે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સાંજે અમદાવાદ એરપોર્ટ ઉપર આવશે. 6 એપ્રિલે ભાજપનો સ્થાપના દિવસ છે ત્યારે અમિત શાહ વેજલપુર વિધાનસભામાં યોજવા જઈ રહેલ ભવ્ય રોડ શોમાં હાજરી આપશે. ભાજપનો આવતીકાલે સ્થાપના દિવસ છે જેને લઈ નિર્મલા સીતારમણ કરશે પ્રચાર. પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજી કરશે પ્રચાર. ગાંધીનગર લોકસભા માટે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન. લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ પ્રદેશ ચૂંટણી પ્રભારી રાજીવ સાતવ અમદાવાદમાં. રાજીવ સાતવે લોકસભાની ચૂંટણીમાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભાજપ મુખ્યમંત્રી વિજય રૂપાણી દાહોદની મુલાકાતે. 11 કલાકે ચૂંટણીલક્ષી સભા યોજશે વિજય રૂપાણી. સંતરામપુર, દિમખેડા, ફતેપરા વિધાનસભામાં મતદારો હાજર રહેશે તો 4 વાગે પંચમહાલના કાલોલ ખાતે સભા કરશે. મહેસાણામાં ભાજપ જિલ્લા કાર્યાલય કમલમ ખાતે મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત જયશ્રીબેન ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં કડી, વિસનગર અને વિજાપુરના ધારાસભ્યો હાજર રહ્યા. સુરતમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થયેલી મારામારીને લઈ બંને પક્ષે પોલીસ ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસ તરફથી કોર્પોરેટર કપિલા પટેલે, જેનિસ પટેલ, મોનિલ ઠાકર સહિત 10 સામે ફરિયાદ કરી છે તો ભાજપ તરફથી સંગીત પટેલ, મેઘના પટેલ સહિત 10 લોકો સામે ફરિયાદ કરી છે. વડોદરા જિલ્લા ચૂંટણી અધિકારીએ મતદાનની ટકાવારી સતત વધારવા મતદાન જાગૃતિના કાર્યક્રમો શરૂ કર્યા. મતદાન જાગૃતિ માટે સોશિયલ મીડિયામાં મતદાનને કેટલા દિવસ બાકી રહ્યા છે તેનો વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. વડોદરા લોકસભા બેઠકની વાત કરીએ તો 17,77,585 મતદારો, જેમાં 9,14,625 પુરૂષ મતદારો, 8,62,855 મહિલા મતદારો નોંધાયા છે. 2014 લોકસભા ચૂંટણીમાં 75% મતદાન નોંધાયું. અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર 17 ફોર્મ ભરાયા છે, ત્યારબાદ સ્ક્રુટિની કરવામાં આવશે. આચારસંહિતા ભંગની 8 ફરિયાદો મળી છે. 16,000થી વધારે દિવ્યાંગ મતદારો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. દિવ્યાંગ સહિત અન્ય સિનિયર સિટીઝનો માટે 2500 વોલેન્ટિયર રખાશે. 100 વર્ષથી વધુની વય ધરાવતા 719 મતદારો, ત્યારે આ મતદારો માટે ખાસ કાર્યક્રમ યોજી અન્ય મતદાતાઓને પ્રેરિત કરવામાં આવશે. ભાજપ અને કોંગ્રેસના બધા ઉમેદવારો જાહેર કર્યા. ગુજરાતના 26 ઉમેદવારો જાહેર કર્યા. તો વિધાનસભાની ખાલી પડેલી પેટા ચૂંટણી માટે ભાજપ અને કોંગ્રેસે તમામ ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. તમામ ઉમેદવારોના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. કોંગ્રેસે 8 ચાલુ ધારાસભ્યોને ટિકિટ આપી. વલસાડમાં જીતુ ચૌધરી, પોરબંદરમાં લલિત વસોયા, જૂનાગઢમાં પૂજાભાઈ વંશ, રાજકોટમાં લલિત કગથરા, અમરેલીથી પરેશ ધાનાણી, ગાંધીનગરથી સીજે ચાવડા, સુરેન્દ્રનગરથી સોમા ગાંડા પટેલ અને સાબરકાંઠાથી રાજેન્દ્રસિંહ ઠાકોરને ટિકિટ અપાઈ છે. આ તરફ કોંગ્રેસે એક મહિલાને લોકસભાની ટિકિટ આપી. અમદાવાદ પૂર્વમાંથી ગીતાબેન પટેલને ટિકિટ અપાઈ છે. તો કોંગ્રેસે આ વખતે 25 બેઠકોમાંથી એક મુસ્લિમ ઉમેદવારને ટિકિટ આપી. ભરૂચથી શેરખાન પઠાનને લોકસભાની ચૂંટણી માટે ટિકિટ આપવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10 એપ્રિલના રોજ ગુજરાત આવશે. આણંદ અને જૂનાગઢ લોકસભા માટે 2 જનસભાને સંબોધશે. લોકસભાના ઉમેદવારો જાહેર થયામાં મોદીનો પહેલો પ્રવાસ છે અહીંયા ગુજરાતમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંયુક્ત અરબ અમીરાતે તેમના સર્વોચ્ચ નાગરિક સન્માનના એવોર્ડથી નવાજ્યા છે. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ શેખ મોહમ્મદ બિન જાયદે ટ્વીટ કરીને જાણકારી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંયુક્ત અરબ અમીરાતે આપેલા એવોર્ડને પ્રધાનમંત્રીએ સ્વીકાર્યો છે. નરેન્દ્ર મોદીએ મોહમ્મદ બિન જાયદનો ટ્વીટ કરી આભાર વ્યક્ત કર્યો. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા એલ કે અડવાણીએ રાજકીય સંન્યાસના સંકેત આપ્યા છે. પોતાના બ્લોગ ઉપર વિચારો રજૂ કર્યા છે. સૌથી પહેલા રાષ્ટ્ર, પછી પાર્ટી અને છેલ્લે વ્યક્તિ, તેવો ઉલ્લેખ બ્લોગમાં લખ્યો છે. મહત્વનું છે કે 6 એપ્રિલે ભાજપનો સ્થાપના દિવસ છે. તો 7 દાયકા સુધીની મારી આ રાજકીય સફર રહી છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય, અટલ બિહારી વાજપેયી સહિતના દિગ્ગજ નેતાઓ સાથે કામ કર્યાનો આનંદ છે. લોકસભા ચૂંટણીને લઈ તમામ પક્ષોને શુભેચ્છા પાઠવી. અડવાણીજીએ સંપૂર્ણપણે ભાજપના સાચા સારનો ઉલ્લેખ કર્યો છે. ખાસ કરીને નેશન ફર્સ્ટ, પાર્ટી નેક્સ્ટ અને સેલ્ફ લાસ્ટને માર્ગદર્શક મંત્ર બનાવ્યો. અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર કિરીટભાઈ સોલંકીના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરાયું છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કાર્યાલયનું ઉદઘાટન કર્યું.
રાજ્યના કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોરે આપેલા વિવાદાસ્પદ નિવેદનનો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયોમાં તેઓએ જણાવ્યું છે કે સર્જિકલ સ્ટ્રાઇકના પુરાવા માંગતા કોંગ્રેસના લોકોને બોમ્બ સાથે બાંધી સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યાં નાખી દેવા જોઈએ. કોંગ્રેસ નેતાને નિવૃત્ત આઈએએસ અધિકારી જગતસિંહ વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. જગતસિંહની વકીલાતી ડિગ્રી તપાસવાના આદેશ આપ્યા છે. સામાજિક કાર્યકરની અરજીના સંદર્ભે હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે ડિગ્રીની તપાસ કરવાની સૂચના અપાઈ છે. દાંતા ભાજપના પૂર્વ ધારાસભ્ય વસંત ભટોળે રાજીનામું આપ્યું છે. પરથી ભટોળને કોંગ્રેસથી ટિકિટ મળતા વસંત ભટોળનું રાજીનામું આપ્યું છે. રાજીનામા બાદ વસંત ભટોળ કોંગ્રેસમાં જોડાયા. કપડવંશના કોંગ્રેસ ધારાસભ્યએ રાજીનામું આપ્યું. કાળુસિંહ ડાભીએ કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું આપ્યું. ખેડામાંથી વિમલ શાહની પસંદગી થતાં કાળુસિંહે રાજીનામું આપ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ખેડામાં કોંગ્રેસને મોટો ફટકો લાગ્યો છે. અમદાવાદના દાણી લીમડામાં પીર કમાલ ચાર રસ્તા પરના અપ્સરા કોમ્પ્લેક્સમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટને લઈને ક્રાઇમ બ્રાન્ચે ખુલાસો કર્યો. કયું અકસ્માતે થયો હતો બ્લાસ્ટ? બ્લાસ્ટ દાણી લીમડાના ગોડાઉનમાં થયો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. અમદાવાદમાં નિકોસ રિંગ રોડ નજીક ગંગોત્રી સર્કલ પાસે યુવકની હત્યા થઈ. ગળે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી. મૃતક યુવક સાથે રહેલા અન્ય બે યુવક પણ ઇજાગ્રસ્ત છે. નિકોલ પોલીસે તપાસ હાથ ધરી. વલસાડના જાંબલિયા ગામે પિતાને બચાવવા માટે પુત્રએ ખૂંખાર દીપડેને પ્રતિકાર કર્યો છે. ઢોર ચરાવવા ગયેલા પિતા પર દીપડીએ હુમલો કર્યો છે. પિતાની બૂમો સાંભળતા પુત્રે લાકડી વડે દીપડીનો પ્રતિકાર કર્યો. દાહોદ ભરેલ વિસ્તારમાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો. પારસી કોલોની વિસ્તારમાં મુખ્ય પાણીની ટાંકીમાં ભંગાણ થયું. ભંગાણ થતાં મોડી રાત્રે પાઇપલાઇનનું સમારકામ હાથ ધરાયું. અમદાવાદની વસ્ત્રાપુર પોલીસે આઈપીએલ મેચ ઉપર સટ્ટો રમાડતા વધુ એક શખ્સની ધરપકડ કરી છે. આ પહેલા વસ્ત્રાપુર પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી અને આ મામલે હવે વધુ એક આરોપી ઝડપાયો છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું કે વેબસાઇટના માધ્યમથી શખ્સો સટ્ટો રમી રહ્યા હતા. તો અન્ય મહત્વના સમાચારો આગળ પણ છે, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે.
બ્રેક બાદ સ્પીડ ન્યૂઝમાં સ્વાગત છે. આગળ વાત કરીશું. સનરાઈઝર્સ હૈદરાબાદે દિલ્હી કેપિટલ્સને અહીંયા તેના ઘર આંગણે હાર આપી છે. દિલ્હીએ પહેલા દાવ લઈ અને 8 વિકેટ ગુમાવી 129 રન કર્યા. બેંગ્લોર ખાતે આજે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો. કોલકાતા નાઇટ રાઇડર્સ 2 મેચ જીતી છે, જ્યારે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અત્યાર સુધીમાં એક પણ મેચ નથી જીતી. આઈપીએલમાં હાર્દિક પંડ્યા પ્રદર્શનથી વિરોધી ટીમની કોચ થયા ખુશ. મુંબઈ ઇન્ડિયન્સે ચેન્નઈ સામે 37 રને જીત અપાવીને વિરોધી ટીમના કોચ સ્ટીફન ફ્લેમિંગે પોતાના ફેન બનાવી દીધા. વન ડે વર્લ્ડ કપની ટીમમાંથી ખેલાડીઓની પસંદગીને લઈ ઇન્ડિયન ક્રિકેટર રોહિત શર્માએ કહ્યું કે વન ડે વર્લ્ડ કપમાં પસંદગી આઈપીએલના આધારે નહીં, પરંતુ છેલ્લા 4 વર્ષના પર્ફોમન્સના આધારે કરવી જોઈએ. ભારતની 13 વર્ષની દિવ્યા દેશમુખ અંડર 14 કેટેગરીમાં દુનિયાની નંબર 1 ચેસ ખેલાડી બની. યલો રેટિંગમાં દિવ્યા દેશમુખ ભારતીય મહિલા ખેલાડીઓમાં 3 નંબર પર પહોંચી. અમેરિકા અને જાપાન વચ્ચે 15 એપ્રિલે યોજાશે વેપાર ઉપર ચર્ચા. 15-16 એપ્રિલે વોશિંગ્ટનમાં થશે વેપાર વાર્તા. ટ્રેડ એગ્રીમેન્ટ ઓન ગુડ્સ પર થઈ શકે છે ચર્ચા. તો ન્યુઝીલેન્ડ ક્રાઇસ્ટ ચર્ચ હુમલાના આરોપી પર ચાલશે 50 હત્યા કરવાના કેસ. 50 હત્યાના કેસ સાથે 39 હત્યાના પ્રયાસ કરવાના કેસ પણ ચાલશે. ફિલિપાઇન્સમાં 757 ટારન્ટુલા માકડી ગિફ્ટ પેક કરેલી મળી આવી છે. આ ઘટનાને વન્યજીવોની તસ્કરી સાથે જોડવામાં આવી રહી છે. હાલ અધિકારીઓએ તપાસ હાથ ધરી છે. આજે બોક્સ ઓફિસ પર 4 ફિલ્મો રિલીઝ થઈ છે. રોમિયો અકબર વોલ્ટરનો નો ફાધર્સ ઇન કાશ્મીર અને ચોસર ફિરંગી મહરીબ ફિલ્મ થઈ રિલીઝ. તો આજે રિલીઝ નહીં થાય પીએમ મોદીની બાયોપિક. ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે ડેટ. ફિલ્મમાં ચૂંટણી પ્રચારનું કન્ટેન્ટ હોવાથી ચૂંટણી પંચ અસમંજસમાં. વિપક્ષ પાર્ટીઓએ ફિલ્મની રિલીઝ ડેટ ટાળવાની વાત કરી છે. આચારસંહિતાના ઉલ્લંઘનનો આરોપ લગાવ્યો છે. ચીનમાં શ્રીદેવીની ફિલ્મ મોમ રિલીઝ થશે. મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડેના દિવસે આ ફિલ્મ ચીનમાં રિલીઝ કરવામાં આવશે. તો નવાઝુદ્દીન સિદ્દીકી હવે બાંગ્લાદેશી ફિલ્મ મેકર મુસ્તફા સરવર ફારૂકીની ફિલ્મમાં જોવા મળશે. આ ફિલ્મ આસિફ મંડવીની નવલકથા નો લેન્ડ્સ મેન પર આધારિત છે. નવાઝુદ્દીન સિદ્દીકીએ ટ્વીટ કરીને જાણકારી આપી છે. સની દેઓલ આતંકવાદ અને દેશભક્તિ પર આધારિત ફિલ્મ આગામી ફિલ્મ બ્લેન્કમાં પોલીસ ઓફિસરની ભૂમિકા ભજવી રહ્યા છે. તેમણે ફિલ્મને લઈને કહ્યું છે કે દેશભક્તિ કોઈ વહેંચવાની વસ્તુ નથી. ઇરફાન ખાનનું હિન્દી મીડિયમ 2નું શૂટિંગ રાજસ્થાનમાં આવતા અઠવાડિયાથી શરૂ કરશે. ઇરફાન ખાન કરીના કપૂર સાથે લીડ રોલમાં છે. રાધિકા મદાન એ ઇરફાન ખાનની દીકરીના રોલમાં દેખાશે. કેન્સરની જંગ જીત્યા બાદ સોનાલી બેન્દ્રે પહેલું ગ્લેમરસ ફોટોશૂટ કરાવ્યું. એક મેગેઝીનના કવર ફોટો માટે ફોટોશૂટ કરાવ્યું, જેમાં આત્મવિશ્વાસથી ભરપૂર તે જોવા મળી. ડાયરેક્ટર કબીર ખાનની ફિલ્મ 83નું શૂટિંગ હિમાચલ પ્રદેશના ધર્મશાળામાં 3 એપ્રિલથી શરૂ થયું. ફિલ્મમાં રણવીરસિંહ કપિલ દેવના રોલમાં છે. રણવીરે ઇન્સ્ટાગ્રામ પર કપિલ દેવલ્સને શેર કરીએ છે ફોટો. સ્ટાર પ્લસ પર પ્રસારિત થતી યે હૈ મોહબ્બતેની એક્ટ્રેસ દિવ્યંકા ત્રિપાઠીનો જોવા મળ્યો છે બોલ્ડ લુક. એક રિયાલિટી શોને હોસ્ટ કરતા વેસ્ટર્ન આઉટફિટમાં તે જોવા મળી. શૂટિંગ પૂરું થયા બાદ શાહિદ કપૂર ફેમિલી સાથે સમય વિતાવતો જોવા મળ્યો છે. પત્ની મીરા અને પુત્રી મીશા સાથે ગ્રોસરી સ્ટોરમાં ઘરના જરૂરી સામાનની ખરીદી કરતા જોવા મળ્યા. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે તસવીરો. ઘર સે નિકલતે ફિલ્મથી ઓળખ ઉભી કરનારા મયુરી કાંગોએ નવી સિદ્ધિ હાંસલ કરી છે. મયુરી કાંગો ગુગલ ઇન્ડિયાના એજન્સી બિઝનેસની ઇન્ડસ્ટ્રી હેડ તરીકે નિયુક્ત થઈ છે. મહત્વનું છે કે મયુરીએ ઘણા વર્ષો પહેલા ફિલ્મ ઇન્ડસ્ટ્રી છોડી દીધી છે.